હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ભરેલા મરચાંનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને કોઈ ગ્રેવીવાળા શાક સાથે એઝ અ સાઇડ ડિશ સર્વ કરી શકો છો, કાં તો પછી તમે એમનેમ જ એને રોટલી કે ભાખરી સાથે ખાશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમે થોડુંક તીખું કે ચટપટું ખાવાના શોખીન હોય તો તમને આ શાક ખૂબ જ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં 100 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે અને અહીંયા આ મરચાં મેં મીડિયમ તીખા હોય એવા લીધા છે. હવે આપણે ચપ્પુની આગળની ધારની મદદથી એની અંદર વચ્ચે આ રીતે એક ચીરો લગાવી દઈશું. મરચાંને પહેલેથી જ બરાબર ધોઈને મેં સૂકવી લીધા હતા. હવે એની અંદરથી આપણે બધા જ બિયા અને જે વ્હાઇટ કલરના રેસા છે એ કાઢી લઈશું, કારણ કે જો આપણે બિયા અને રેસા નહીં કાઢીએ તો સ્ટફિંગ પણ બરાબર ફિલ નહીં કરી શકીએ અને મરચાં જે છે એ શાકમાં તીખા પણ લાગશે. તો બીજ અને રેસા કાઢી લેવા ખૂબ જ જરૂરી છે. તો અહીંયા હું અંગૂઠાની મદદથી જ એના બધા બિયા કાઢી લઉં છું, પણ પછીથી આપણે મીઠાવાળા પાણીમાં હાથ ધોઈ લેવાના છે, નહીં તો આખો દિવસ હાથમાં બળતરા થશે. તો પાણીની અંદર થોડુંક મીઠું ઉમેરીને જો એની અંદર હાથ ધોઈશું તો હાથ આપણા બિલકુલ બળશે નહીં. તો આ જ રીતે બધા જ મરચાં આપણે તૈયાર કરી લેવાના છે. અહીંયા મેં બધા જ મરચાં બિયા અને રેસા કાઢીને તૈયાર કરી લીધા છે. હવે સ્ટફિંગ બનાવવા માટે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર 5 ચમચી હિંગ અને 5 ચમચી હળદર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન હિંગ અને 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી છે. બંને આપણે તેલમાં જ ઉમેરીને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો બેસન ઉમેરીશું. ગ્રામમાં જોશો તો આ 60 ગ્રામ જેટલો બેસન છે અને બેસનને હવે આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને સહેજ સુગંધ આવે ત્યાં સુધી શેકવાનો છે. તો તેલમાં શેકવાથી બેસનનો ટેસ્ટ તો સારો આવે છે, પણ એમાં ખૂબ જ ગાંઠ પડી જાય છે. તો તમે ચાહો તો વગર તેલે એને ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો. અત્યારે આપણે એને તેલ ઉમેરીને શેક્યો છે એટલે પછીથી જે ગાંઠ દેખાય છે આપણે ઠંડુ થઈ ગયા પછી તોડી લેવાની છે. અત્યારે સેવતી વખતે તમે એને ચમચાથી જો દબાવતા જશો શેકતી વખતે તો જે ગાંઠ છે આ રીતે તૂટતી જશે. તો થોડો કલર બદલાય ત્યાં સુધી એને શેકીશું. 3 થી 4 મિનિટ ધીમા તાપે શેક્યા પછી બેસનમાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને તમે જોઈ શકો છો કે હળદર ઉમેરવાને લીધે એનો કલર પણ સરસ આવ્યો છે. હવે આપણે એની અંદર 3 ટેબલ સ્પૂન જેટલો સિંગદાણા અને તલનો પાવડર ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન સિંગદાણા અને 1 ટેબલ સ્પૂન સફેદ તલને શેકીને ઠંડા કરીને મેં પાવડર કર્યો હતો. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આમચૂર પાવડર ઉમેર્યું છે. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, કારણ કે મરચાં થોડા તીખા લીધા છે તો કાશ્મીરી જ મરચું ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન એટલે કે અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે આપણે એમાં 1 ચમચી જેટલો દેશી ગોળ ઉમેરીશું. તમે ચાહો તો ગોળની જગ્યાએ 1 ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળ કે ખાંડ ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે શેકી લઈશું. તમે ચાહો તો બેસનને ઠંડુ થઈ ગયા પછી પણ બધી વસ્તુ જે આપણે મસાલા ઉમેર્યા એ ઉમેરી શકો છો. અત્યારે મેં પેનમાં જ ઉમેરી દીધું છે અને ગોળ જે છે એ પ્રોપર મિક્સ થઈ જવો જોઈએ. 1 મિનિટ બધું શેક્યા પછી આપણે બધું એક પ્લેટમાં કાઢીને ટોટલી ઠંડુ થવા દઈએ. ટોટલી ઠંડુ થઈ ગયા પછી જે સ્ટફિંગ છે અને મેં હાથથી આ રીતે મસળીને બેસનની અંદર જેટલી પણ ગાંઠ હતી બધી જ તોડી લીધી છે અને એકદમ આ રીતે પાવડર જેવું થઈ ગયું છે. હવે આમાં બિલકુલ પણ ગાંઠ નથી. તો હવે આપણે જે મરચાં સ્લીટ કરીને રાખ્યા હતા એની અંદર આપણે આ મસાલો ભરી લેવાનો છે. તો એકદમ સરસ દબાવીને મસાલો ભરીશું, કારણ કે મસાલો અહીંયા ડ્રાય છે, તો જો આપણે દબાવીને નહીં ભરીએ તો રોસ્ટ કરતી વખતે એ નીકળી જશે. એટલે એકદમ સરસ દબાવીને બધા જ મરચાંને આપણે આ રીતે સ્ટફ કરીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા બધા જ મરચાં મેં સ્ટફ કરી લીધા છે અને જે 2-3 ચમચી મસાલો વધ્યો છે એને પણ આપણે શાક બનાવવામાં યુઝ કરી લઈશું. હવે મેં શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 1/4 કપથી થોડું ઓછું તેલ ઉમેર્યું છે. 2.5 થી 3 ટેબલ સ્પૂન જેટલું આ તેલ છે. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે જે મરચાં સ્ટફ કરીને રાખ્યા હતા એ આ રીતે મૂકી દઈશું. પેન જે છે મરચાંની સાઇઝના હિસાબથી જ લેવું, જેથી એમાં એ સમાઈ શકે, અને જો જગ્યા ઓછી પડે તો જે સાઈડ પર જગ્યા છે ત્યાં પણ આપણે મરચાં મૂકી દઈશું. હવે આપણે પેનનું જે હેન્ડલ છે એને પકડીને આ રીતે થોડું એને હલાવી દઈશું, જેથી જે તેલનું કોટિંગ છે એ સરસ મરચાં પર લાગી જાય અને એ બળે નહીં. તો ઢાંકીને 2 મિનિટ એને થવા દઈએ. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને મરચાંને આપણે એક વખત પેનનું હેન્ડલ પકડીને ફરીથી મિક્સ કરી લઈશું. અત્યારે આ જે શાક છે મેં એઝ અ સાઇડ ડિશ ગ્રેવીવાળા શાક સાથે જ ખાવા માટે બનાવ્યું છે, એટલે ફક્ત 100 ગ્રામ મરચાં લીધા છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં આ શાક બનાવવું હોય તો એકની ઉપર એક મરચાં પણ તમે મૂકી દેશો તો એ રીતે પણ એ બિલકુલ સરસ ચડી જાય છે.
તો મરચાંના દાંડા પકડીને બધા જ મરચાંને આપણે આ રીતે બીજી બાજુ ફેરવી દઈશું અને ઢાંકીને ફરીથી 1 મિનિટ એને થવા દઈએ. 1 મિનિટ પછી ફરીથી ઢાંકણ ખોલી લઈશું અને ફરીથી એકવાર આપણે એને ફેરવી દઈશું. દર 1-1 મિનિટ પછી તમારે આને ફેરવતા રહેવાનું છે, જેથી બધી બાજુથી ઇવનલી એ કૂક પણ થઈ જાય. અને એમ પણ આ મરચાં એકદમ પતલા છે, તો એને ચડવામાં બિલકુલ પણ વાર નહીં લાગે. તો હવે આપણે જે મસાલો બનાવ્યો હતો, સ્ટફ કર્યો હતો, એ છેલ્લે થોડોક વધી ગયો હતો, એ આપણે લાસ્ટમાં આ રીતે એના પર બધો જ ભભરાવી દેવાનો છે. અને મસાલો ભભરાવ્યો છે એટલે આ શાક ઘણું ડ્રાય થઈ જશે, તો થોડુંક આપણે એના પર પાણી છાંટી દઈશું. તો 2-3 ટીપા જેટલું પાણી આપણે આ રીતે એના પર છાંટી દઈશું, વધારે નથી છાંટવાનું, જેથી એ ડ્રાય પણ ના લાગે અને મસાલો જે છે બળ્યા વગર સરસ ચડી પણ જાય. તો ફરીથી એક વખત આપણે એને પેનનું હેન્ડલ પકડીને જ મિક્સ કરી લઈએ અને ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું. 1 મિનિટ પછી મરચાંને આપણે ફરીથી ફેરવી દઈશું. ચમચાને બદલે જો તમે મરચાંની દાંડી પકડીને જ એને આ રીતે ફેરવશો તો પણ તમને બિલકુલ ગરમ નહીં લાગે. અને દર 1-1 મિનિટ પછી ઢાંકણ ખોલીને એને ફેરવતું રહેવાનું છે. તો ટોટલ મળીને 5-1 મિનિટ કૂક કર્યા પછી આપણું મરચાંનું શાક જે છે બનીને તૈયાર છે. તો ગેસ બંધ કરીને આપણે એને સર્વ કરી લઈએ. વરસાદની સિઝનમાં જો તમે એને ગરમ ગરમ રોટલી સાથે ખાશો તો તમે ચોક્કસ મને યાદ કરવાના છો. આ એટલું ટેસ્ટી શાક લાગે છે. અને મરચાં પણ અહીંયા મેં થોડા તીખા હોય એવા લીધા છે, જેથી શાક એકદમ મોડું પણ ના લાગે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મરચાંના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.